मैं जयेश पंचाल बिल्लीमोरा गुजरात आऊँ छूँ साउथ गुजरात थी। મને 10 વર્ષથી સ્નોરિંગનો અને રાત્રે ઊંઘવામાં ખૂબ જ પ્રોબ્લેમ આવતો હતો. દિવસના પણ બેઠો હું ત્યારે ઊંઘ આવતી હતી. મારું ઓપરેશન નાકનું ઓપરેશન મારું ઓગસ્ટમાં થયું અને ગળાનું ઓપરેશન નવેમ્બરમાં થયું. આમ 5 મહિનામાં મને ઘણો જ બેનિફિટ થયો છે ઓપરેશન કર્યા પછી. અત્યારે મને જરાક પણ રાત્રે મારું મોઢું ખુલ્લું નથી રહેતું, સ્નોરિંગ નથી થતું અને દિવસના મને ઊંઘ પણ નથી આવતી. એ માટે ડૉક્ટરનો ખૂબ ખૂબ આભાર, વિકાસભાઈનો ખૂબ ખૂબ આભાર. અને જેમણે મને સજેસ્ટ કર્યા ડૉક્ટર, એ ડૉક્ટરનો પણ ખૂબ ખૂબ આભાર. અને હું એવું માનું છું કે હું બિલ્લીમોરામાં 2 મહિના તો બહુ ખૂબ હેરાન થયો હતો, પણ જેવું હું અહીંયા આવ્યો પછી જે મને રિલેક્સ મળ્યો એવું. અને બીજું કે મેં ગૂગલ પર જેટલું સર્ચ કર્યું તો વિકાસભાઈ તમારું નામ જેટલું છે એટલું બીજાનું કોઈ નથી. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ.